किचन आज आप जुवाना छे खजूर अने ग्रीन एप्पल माथी चटनी। तमने आइडिया छे के ग्रीन एप्पल माथी आटली सरस चटनी बने छे जे फरसाणनी पण घरे सारे छे अने सब्जी ना होय तो पण चाले अने आ चटनी लुखी खावानुं मन थाय एटली टेस्टी बने छे। चलो एनी रेसिपी जोई लईए अने ग्रीन एप्पल ना फायदा तो तमे जोया ज खूब ज। सौथी पहेला एक पेन में बे चमची जेटला आखा धाणा, हजू मैं गैस नथी चालू कर्यो, हजी हूँ तमने माप बताऊ छू। आखा मरी 4-5 नंग, 2 नंग आखा लाल मरचा, 3 नंग लविंग, 2 टुकड़ा तज। आने सेकाता 2 मिनिट जेटलो समय लागे छे। हवे गैस नी फ्लेम बंद करी अने आने मिक्सचर जार में लई लईए। आ बधी वस्तु ने हवे गैस ऑन करीने स्लो गैस उपर सेकी लेवानी छे 1-2 मिनिट। હવે મિક્સર જારમાં એ ઠંડુ થાય ત્યાં સુધી આ પેન ગરમ છે, એની અંદર જ આપણે 1 ટેબલ સ્પૂન મગજતરીના બી ગેસ ઓન કરીને શેકી લેવાનું છે। સ્લો ગેસ ઉપર 1 ટેબલ સ્પૂન તલ લેવાના છે, સફેદ તલ, આ ફાટે ત્યાં સુધી આપણે શેકવાનું છે। આને ક્રશ નથી કરવાનું, આ સાઈડ ઉપર પછી શેકીને રહેવા દેવાનું છે। તલ અને મગજતરીના બી પણ શેકાઈ ગયા છે, આ ફૂટવાનો અવાજ આવે છે। હવે ગેસની ફ્લેમ બંધ કરી અને આને એક બાઉલમાં ટ્રાન્સફર કરી લઈએ। હવે આ મસાલો મિક્સર જારમાં લીધો છે અને પીસી લઈએ। મસાલો આપણો ક્રશ થઈ ગયો છે, એને એક બાઉલમાં ટ્રાન્સફર કરી લઈએ। હવે ગ્રીન એપલ લેવાનું છે, એના નાના પીસ કરી લઈએ અને 10-12 નંગ કાળી ખજૂર લીધી છે એના બીયા કાઢી લઈએ। હવે ગેસ ઓન કરીને એક પેનમાં 3-4 ટેબલ સ્પૂન જેટલું તેલ મૂકવાનું છે, એમાં આપણે એપલ કટ કરેલા એડ કરી લઈએ, બ્લેક ખજૂર। હવે આપણે આને શેકી લઈએ સ્લો ગેસ ઉપર। હવે ચપટી હળદર નાખીએ, મેં વિચારતા હશો કે ગ્રીન એપલમાંથી શું શું બને અને કેવી રીતે ખવાય, આ તો ખાટું લાગે, પણ તમને ખબર પડી ને ગ્રીન એપલમાંથી આપણે સ્મૂધી જોઈએ, એના બેનિફિટ્સ કેટલા બધા છે એ જોયા, અને આ ચટણી ખાશો ને તો કોઈ ફરસાણથી કમ નથી, ફરસાણ જેવો જ એનો ટેસ્ટ આવે છે અને છતાં પણ હેલ્ધી। આને શેકાતા 2-3 મિનિટ જેટલો સમય લાગે છે। હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી લઈએ। હવે આપણે મસાલા કરી લઈએ। મસાલા આપણે ગેસની ફ્લેમ બંધ કર્યા પછી જ કરીએ છીએ। 1/2 ટીસ્પૂન ધાણા જીરું, 1/2 ટીસ્પૂન લાલ મરચું પાવડર, 1/2 ટીસ્પૂન મીઠું, 1 ટેબલ સ્પૂન મેં દેશી ગોળ લીધો છે, તમારે જે લેવો એ લઈ શકો છો, 1 ટેબલ સ્પૂન જેટલો ચાટ મસાલો। ચાટ મસાલો વધારે ઓછો કરી શકાય, પણ 1 ટેબલ સ્પૂન લેવાનો જ છે, 1 થી વધારે તમે 2 ટેબલ સ્પૂન લઈ શકો છો। હવે લાસ્ટમાં 1/2 ટીસ્પૂન લેમન જ્યુસ નાખી અને ઠંડુ થવા દઈએ। ગેસની ફ્લેમ આપણી બંધ જ હતી અને આને ઠંડુ થાય એટલે મિક્સર જારમાં ક્રશ કરી લઈએ। મિશ્રણ આપણું ઠંડુ થઈ ગયું છે, હવે આને આપણે મિક્સર જારમાં લઈ અને ક્રશ કરી લઈશું। બધું જ હું લઈ લઉં છું। ચટણી આપણી ક્રાસ થઈ ગઈ છે, એની કન્સિસ્ટન્સી તમને બતાવું, આમાં પાણી નથી નાખવાનું, આ રીતની રાખવાની છે। હવે આપણે એક બાઉલમાં ટ્રાન્સફર કરી લઈએ। હજી તો મેં મસાલા એડ પણ નથી કર્યા અને આનો ટેસ્ટ એટલો બધો સરસ છે, મસાલા એડ કરીશ પછી તો બમણો થઈ જશે। એક બાઉલમાં મેં ટ્રાન્સફર કરી લીધી છે। હવે આપણે આ મસાલો જે ક્રશ કરીને સાઈડમાં રાખ્યો એ 2 ટેબલ સ્પૂન એડ કરવાનો છે। આપણે મગજતરી અને તલને શેક્યા હતા એ એડ કરી લઈએ, એને મેં ક્રશ નતા કર્યા। હવે સારી રીતે મિક્સ કરી લઈએ। સારી રીતે મિક્સ કરી લીધી છે। સો ફ્રેન્ડ્સ, ચટણી આપણી સર્વ થઈ ગઈ છે। આને તમે કન્ટેનરમાં ભરી અને 10-15 દિવસ માટે ફ્રીજમાં પણ સ્ટોર કરી શકો છો જો બચી જાય તો, કારણ કે આ લુખી પણ એટલી સરસ લાગે છે અને તમે રોટલી, ભાખરી, પરાઠા કે પછી થેપલા સાથે એન્જોય કરી શકો છો, પૂરી સાથે પણ બહુ જ ફાઇન લાગે છે। તમને મારી રેસીપી સારી લાગતી હોય તો વિડીયો લાઇક કરજો, મારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા। બાય, સી યુ નેક્સ્ટ ટાઈમ।